દાદા હનુમાનજી નો ભગત છું, બ્રહ્મચારી છું, રથ જોઈ સવારી કરવાનું મન થયું. અરે નીચે ઉતારા કોલેજ છે કે ધર્મશાળા? કોલેજ છે કાકા, કોલેજ. ભાઈઓ અને એમની બહેનો, આ 12 વર્ષના ગુપ્તાજી કોલેજમાં ભરતી થવા આવ્યા છે. ભરતી થવા એ નહીં, હું આવ્યો છું. અચ્છા, એ મારા પિતાજી છે. એ વાતનો મને ખ્યાલ નહોતો કે એ તમારા પિતાજી છે. આ વખતે જવા દઉં છું, ફરીથી આવી ભૂલ કરી તો. ભૂલ થઈ ગઈ ભાઈ, હાથ જોઈને ડરી ગયો ને? ડરી ગયો ભાઈ. વાત એમ છે કે બાપ દીકરાની ચહેરો એકબીજાની મળતો નથી. શું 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 કીધું? એટલે પાણી તે પા એક્ટિંગ કરવાથી ઊંચો નથી આવતો. એવા જ વાળ, એવી સ્ટાઇલ. કિસ્સામાં ફોટો પણ દેવાનંદ નું છે સાહેબ. ફર્સ્ટ ક્લાસ બીએ થયો, પણ થયો તે પટાવાળો. થોડે ઠેમકી ભા થઈ સાહેબ, ફેર દેખીએ. બહાર કૂદતા તમારા વચ્ચે રોય કરી છે. હું દિલગીર છું સાહેબ. હું એ જાણવા માંગુ છું કે આ બધું શું થઈ રહ્યું છે. જલસા? હાજી, આપને બતાવો. તમે આ વર્ષે ના પાસ થયા છો, આવતા વર્ષે તમારે બધા ફર્સ્ટ ક્લાસમાં પાસ થવાનું છે. અને સાંભળો, આ જગ્યા ફક્ત મારી છે, અહીં મારું રાજ છે અને રહેશે, સમજ્યા? જીના ભી હા, મરના ભી હા, વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. બિરાજા સાહેબ, આપ પણ બેસો. જી હા. તો પ્રિન્સિપલ સાહેબ, હું મારા ગણેશને કોલેજમાં ભરતી કરાવવા આવ્યો. હા, કોલેજમાં? હા, કેમ ના બધું જોયા પછી? જુવાનીના દિવસો છે સાહેબ, આપણે ક્યાં જુવાનીમાં ઓછા ખેર. હા ચાલો હું જાઉં. ભલે સાહેબ, ગણેશને વેકેશન ખુલતા જ મોકલી આપજો. થેન્ક યુ. સાંભળો, વેકેશન પૂરા થતા સીધા હોસ્ટેલમાં આવી જજો, એક પણ દિવસ બગાડતા નહીં. હા, નહીં બગાડીએ. એ ગુરુ, અમારા સાથે ચાલને બહુ મજા પડશે. લવારી છોડ ને યાર, છોડ. શું લવારી? શું એમાં? ત્યાર પછી શું? ગુરુએ કોઈ પણ દિવસ હોસ્ટેલ છોડી છે? ના. તો બસ એક મહિનો એ ભલો ને એની હોસ્ટેલ ભલી. શું? હા હા, કેમ ગુરુ, ઠીક છે ને? ઠીક છે ભાઈ, ઠીક છે. ચાલ, ઓકે ગુરુ, બાય બાય. આવજો. અરે નરાધમો, એક મહિનો એકલો મૂકીને જાઓ છો? કડે તો લગાડતા જાઓ.
હવે જાઓ ભાગો અહીંથી અને એક મહિના સુધી મોડું ન બતાવજો હા અને ઘરમાં બધાને મારી યાદ આપજો હા ગુરુ હા દફતરી તું હજી ગયો નથી ના કેમ બધા જાય એની રાહ જોતો તો બધા જાય એની રાહ જોતો તો કેમ તમારા ટ્યુશને ફર્સ્ટ ક્લાસ પાસ થયેલ સર્વ વિદ્યાર્થીઓ તમને જતા જતા કાંઈ ને કાંઈ ભેટ આપતા ગયા છે તો એને શું છે પાગલ મારી પાસે તમને આપવા જેવું આ ફૂલ સિવાય બીજું કંઈ જ નથી હું ગરીબ માનો દીકરો તમારી મહેરબાનીથી ફર્સ્ટ ક્લાસ પાસ થયો મારી આ તુચ્છ ભેટ સ્વીકારો ગુરુ દફતરી તું જાણતો નથી કે ગુરુને મળેલ બીજી બધી ભેટોની કિંમત તો આંકી શકાય પણ આની કિંમત નહીં દફતરી અહીંયા આવ અરે અહીંયા આવ ના ના જા ભાગાઈથી જા અને જો પાછોડીને જોઈશ તો માથું ભાગી નાખીશ અને હા માને પગે લાગે ને ત્યારે મારી યાદ કહે છે વિજય પ્રિન્સિપલ સાહેબ આપ આ સુધી તારા અનેક રૂપ જોતા આવ્યો છું જે વિદ્યાર્થીને તું ટ્યુશન આપે છે એ બધા ફર્સ્ટ ક્લાસ પાસ થાય છે અને તું અને હું નાપાસ થઈ જાઉં છું એમ જ ને સાહેબ હું જાણી જોઈને નાપાસ થાઉં છું સાહેબ જાણી જોઈને વિજય હા સાહેબ જો પાસ થાઉં તો તમે મને એક મિનિટ પણ અહીં રહેવા દેવાના નથી અને આ દુનિયામાં આ હોસ્ટેલ આ કોલેજ થોડાક દોસ્તોને તમારા સિવાય મારું કોઈ નથી ના કોઈ મા બાપ છે ના કોઈ ભાઈ છે બસ એટલે જ નાપાસ થાઉં છું સાહેબ એટલે જ વિજય કોઈ કવિએ કહ્યું છે આ લીલીછમ ધરતી ને હસતી રમતી ભાળી કોઈ ન કહે કે આના હૈયામાં લાવારસ ધકધકે છે તો પણ આ ધરતી જેવો જ છે સાહેબ આ ધરતીની તો વાત છોડો સાહેબ પણ હું જો પાસ થઈ જઈશ ને તો હોસ્ટેલ અને કોલેજનું આવી બનશે સાહેબ કેમ વેકેશનમાં મારા વગેરે એની સંભાળ કોણ રાખશે સાહેબ પણ વેકેશનનો એક મહિનો તો એકલો કેમ પસાર કરીશ આમ નીકળી જશે સાહેબ આમ નીકળી જશે પછી દોસ્તો પાછા આવશે નવા સ્ટુડન્ટ્સ આવશે પછી એ જ મસ્તી એ જ મજાક એ જ રાણક પૈસાદાર બાપ નો છોકરો લાગે છે બાપ નો માલ ખૂબ હજમ કર્યો છે એ ભાઈ અહીંયા જાય છે ક્યાં ઇન્ટરવ્યુ તો દેતો જા અરે ઇન્ટરવ્યુ તો આપી દીધો એટલે તો ભરતી મળી એમ અરે ડોબા એ તો પ્રિન્સિપલ ઇન્ટરવ્યુ હતો ગુરુ નો ઇન્ટરવ્યુ તો હજી બાકી છે ને હા દોસ્ત કઈ કમાલ આ ભેંસ નો ભત્રીજો દેખાડે તારું નામ શું છે ભરત પછી નાટ્યમ થઈ જાય અરે નહીં થાય ક્યાં અરે થાય થાય ભરત નાટ્યમ થવા દો ચાલો હા સુંદરા
આવી જાઓ આવી જાઓ આવી જાઓ. આપનું શુભ નામ? જંગ બહાદુર. ઓ છો તો ઠીક છે ભાઈ, ધારાસિંગ નો કુસ્તી જંગ દેખાડો. એ ભાઈ આજે કોલેજ નો પહેલો દિવસ છે, સ્વાગત સમારંભ છે. ચાલ કુસ્તી જંગ દેખાડો, જંગ બહાદુર. અરે ગુરુ, આ તો પેલો જ મારો દોસ્ત, મજબૂત હાથ વાળો બોલો આજ છે. તો ભાઈ તું હવે ભવાઈના ડાગલા ની એક્ટિંગ દેખાડ. શટ અપ યુ ડાયટ. હું પેલા જાડ્યા કે માય કાંગલા જેવો નથી, સમજો? હોસ્ટેલ ને બાપ નો બગીચો સમજો છો? યોર રાજકોટ. અરે જવા દે અરુણ, જિંદગી ભર યાદ રહે એવો ઇન્ટરવ્યુ એનો લઈશું. લગા ઝટકા રહી ના જાય કોઈ ખટકા. ચાલો અત્યારે
ગરીબ માણસ છે ને, હાલે 200 રૂપિયા અને ચા માર ખાવાના, તારો ધંધો છે ને, આ તો મને ફરી આવજે. હા હવે જા, ચાલ હાલો ચણો ખા. કેમ ગુરુ, મજામાં છે ને? તે તો કમાલ કરી નાખ્યો ભાઈ, જો તો ખરો માર ખાઈ ખાઈ ને મોડા પર કેટલા બધા ધીંગણા થઈ ગયા ભાઈ. બંને રાત દોડાવી રાખ્યા, બ્યુટી ખરાબ કરી દીધી. અરે તું તો ગુરુ નો ગુરુ નીકળો ભાઈ, તાટિયા તોડી નાખ્યા ને મારા. એક જ ચાલ માં બાજી છોડી દીધી. ઉમા મને મારશે, મને બચાવ. ચૂપ સુઈ જા, કઈ નથી. હા સુઈ જા, સુઈ જા, સુઈ જા. ભાઈ ગણેશ, આજથી તું અમારો ગુરુ. અરે ગુરુ નહીં, ગુરુ નો ગુરુ, મહાગુરુ. બોલ છે કબૂલ? કબૂલ? એમ કઈ નહીં ચાલે. ભાઈ જે રીતે વિજય નું પૂજન કરી અને ગુરુ પદે સ્થાપેલ, એ રીતે ગણેશ નું ગુરુ પૂજન થવું જોઈએ. ગણેશ તને વાંધો તો નથી ને? વાંધા ને ઉકેલતા મને આવડે છે. ઠીક છે તો કાર્ય. મહાગુરુ પૂજન. રામ નામ છે ગણેશ બહુ મસ્ત છે, રામ નામ છે ગણેશ બહુ મસ્ત છે. તમને લોકોને આટલું વાગ્યું છે છતાંય મારી આટલી સેવા કરે છે? શું કરીએ ભાઈ, તારું પૂજન કરીને તને મહાગુરુ પદે સ્થાપો છે. ચાલો ચાલો ફેંકો પાણીમાં. મને કરતા નથી આવડતું. ભલે ગણેશ, તે શુદ્ધિ માટે સ્નાન તો કરવું જ પડશે. ભાઈ મહેશ, આ પકડ, તારો વારો છે. ચાલ ભાઈ નીકળ. મારી બિલાડી, હે, તારા કૂતરા જેવા ગુંડાઓને મને મારવા મોકલાયા હતા ને, હે, આ બીજી ડૂબકી એની. અરે અરે ભાગે છે ક્યાં, ભાગે છે ક્યાં, હજી ત્રીજો બાકી છે. ગુરુ ને ગુરુ નથી માનતો, ત્રીજી ડૂબકી એની. ચાલા એની જા અંદર, મેં કીધું જા. અરે શું વાત કરે છે? અરે નહીં હોય, અરે ઢૂંઢા ઢૂંઢો. અરે શું થશે? તારા માટે થઈને હવે અમારે બધાને ફાંસીને માછળ ચડવું પડશે. ઓ ગુરુ,
અને બડો બડો સિગરેટ ત્યાં કરશે કે વિચાર કરશે. તારી કોઈ માસી ગામડામાં છે? અરે ગંગા આવી ગયો જમના. માસી નું ગામ થી કેટલું દૂર છે? 200 કિલોમીટર. બસ આપણે ત્યાં થાકી જઈએ. અરે મરવાનું તો છે દોસ્તો, અહીંથી દૂર નીકળી જઈશું તો પોલીસ ને ગોતા બધું દેશો લાગશે અને એટલા દિવસો વધુ જીવાશે. રાઈટ રાઈટ કઈ પાછા તમારી ગુરુ એટલા દિવસ આપણે માસી ના ગામ મળી ગુરુ. હું આ બાઈક પર નીકળ, હું ને અરુણ ગણેશ ની બાઈક લઈને આવે છે. અને ગુરુ પૈસા ની કરું, પૈસા ની જરૂર પડશે આપણે ગામમાં. તું પૈસા વચ્ચે પચાવ. હા હા ચાલો બેઠો. એઈ ભાભી શું થયું? જો રાધા, તું મને ભાભી ન કહેજો, સમજે? કેમ નહીં? હું હજી તારી ભાભી નથી થઈ. થઈ છે કે તમારી છે? હું તો તને ભાભી જ કહીશ. ભાભી પાછું શું થયું? કઈ નહીં. કઈ તો છે, તું નથી કેતી પણ તારી આખલડી તો કઈ કઈ બોલે છે. વાહ ઠંડી હવા આવે છે. આટલામાં ક્યાંક નદી તળાવ જરૂર છે. હા ગુરુ, ગામ પણ આવી ગયું છે. મારા ગામથી આપણે ફ્રેશ થઈ જઈએ. ચૂપ વાત કરે છે ગુરુ. આ મોટરસાયકલ તમે અહીંયા મૂકી દો, હું જરાક અહીંની જ્યોગ્રાફી જોઈ લઉં. હા જા જા જા. હા હા ત્યાં મૂકી દેજે. હા હું હમણાં આવ્યો. Bye.
જમ ભાઈ બદમાશ મારી વાત મારી વાત તો સાંભળ અરે અરે ઉપર કેરી તો તો એમાં પગ લટકી ગયો ને ઝાડ પર પડી ગયો બેકો બનાવે છે આરો પીપળના ઝાડ પર કેરી ગોતે છે બદમાશ છૂટડો છૂટડો ભગવાન આ કોણ છે મારે ગયો સાલો કામ છે બદમાશ સલ્લા આપને પૂછે મારો રોયા હાલો લે છોકરી નો તગડો હતો ગુરુ મજા આવી ગઈ મજા આવી ગઈ બેટા ધોકેથી ધમારતીથી અમે જોયું છે જોઈ લીધું હા નસીબદાર છે અરે છોકરી ના હાથ તમાર દરેક ના નસીબ માં નથી હોતો એ વાત તો સાચી આગળ ગુરુ આપણે આ ગામ માં નથી જવું હંમેશા સખડો નહીં રહે ને માર ખવડાવશે આપણને તું ચૂપ રે તારા માટે આ બધું થયું છે બેસી જા બેસી જા ચાલ કેવા ગામમાં કોઈ દેખાતું નથી કોઈ દેખાતું નથી યાર અરે કોઈ છે એ કોઈ છે કે ઈ મત તમારી ચાલી રહી છે એ ભાઈ તું પીપમાં કેમ છુપાડો છે હા તમારા ભાઈથી લપાઈ ગયો તો પૈસા અમારા હવે તો બારવટ જાય ફટફટે રાખતા થઈ જશે બારવટિયા ભૂપતસિંહ ના ભેરું છો ને બાપલા તે જમીનદાર બાપુ એ તમને લઈ દીધા હશે જો ભાઈ અમે એક બીજાને ભેરું છીએ ભૂપતસિંહ ના નહીં સમજ્યો આ ગામમાં મારી માસી રહે છે એના ત્યાં ફરવા આવ્યા છે કઈ માસી ગંગા માસી ઓલી પાર્વતી ની માં હા હા હું એનો ભાણ્યો છું એનો ભાણ્યો તો મારો એ ભાણ્યો તો પછી અરુણ ના મામા જો તમને વાંધો ના હોય તો અમને ગંગા માસી નો ઘર તો બતાડો અરે ચાલો ને બાપલા મારે ક્યાં પાડા પાવા ના છે હાલો ગંગા હાલો માસી ઓ ગંગા માસી અરે જરા જુઓ તો ઘરા તમારે ત્યાં કોણ આવ્યું છે કોણ અરે પણ તમે છોકરો ને પાટી તો મરો અમે બધા એક સપનું જોયું તમે ચારે જણાએ મળીને એક સપનું જોયું હા માસી અમે બધા એકબીજાનો હાથ પકડીને સુઈએ છે ને એટલે એટલે તો ઠીક માસી અમે સપનું જોયું કે તું મરી ગઈ છે પણ તું તો જીવે છે સપનાની બાપાને રોવાનું શું આ તો આ તો આ તો હરક ના આંસુ છે માસી હરક ના આ જો જો આ જો એ માસી જો ને એ આટરે અને માસી અમે સપનામાં જોયું યંગાજ પાડા પર ચડીને તને મામાથી તારા ગળામાં ફાંસી નાખી તને તતડતો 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 હા માસી આ તો પાળ માન મારા દોસ્ત ગુરુ નો ક્યાં
આજે તું જીવતી છે. આ ગુરુનો આ ગંગા માસી મેં યમ બાપાને કહ્યું કે ભાઈ યમ બાપા મારી ગંગા માસીને મેલી દે મેલી દે. પછી પછી સાલો ના માન્યો ના પાડી. અરે માસી પણ હું તારો ભાણો. મેં યમરાજને પછી શું થયું? ને પછી માસી શું થયું ને કે યમરાજ તાલો મારા પગમાં પડી ગયો, મને હાથ જોડીને કહે કે ભાઈ વિજય ગુરુ તારી ગંગા માસી ને લઈ જા અને હું તને લઈ આવ્યો. અને પછી શું થયું ને માસી? પછી તું જીવતી થઈ ગઈ. એ અરુણિયા તારો આ ભેરું છે બહુ બડુકો. અરે ગંગા માસી સાવિત્રી પછી બીજો હું છું કે યમ ના હાથ માંથી જીવ ને પાછો લઈ આવ્યો. જીવતો રેજે મારા ગગા જેઠ મહિના સુધી. આ કયો મહિનો ચાલે છે? અમે ચાર દિવસ થી અન્ન પાણી લીધું નથી. મેં કહ્યું કે તારું મોડું જોયા પછી અમે જમીશું. માસી જેવી રજા પડી ને અમે ઉભી પૂછડી એ તારી પાસે તને જોવા ચાલી આવ્યા. અરુણ રજા તો પૂરી થઈ ગઈ છે યાર. અરે પણ રજા પૂરી થાય ત્યાં સુધી માસી રહેવાની ક્યાં ના પડશે? અરે ના ના અરુણ આટલા બધા દિવસો નહીં યાર. આટલા બધા દિવસો તું પણ શું? અરે છોકરાઓ તમારી રજાઓ જાય ચૂલામાં, હું તમને ચારે જવા દઉં તો કેજો ને. પણ માસી. અરે ગગા પેલો યમ બાપુ પાછો આવે. હા એ તો આવે. આ તો છે ઘર સુધી પહોંચી ગયો. છે અરે આ તો આપણા અરુણ ના ભેરું છે. અરુણ ભાઈ આપણી પાર્વતી. પાર્વતી કેટલી મોટી થઈ ગયા? પાર્વતી તું મને ક્યાંથી ઓળખે? મેં તને છેલ્લે જ્યારે જોઈ ને ત્યાં તું આવડી ગયા છે. એ ગંગા માસી આ અરુણ કો? આ મારી બુલ્લો દીકરો છે. ને આ બાકી બધા? અમે બધા અરુણ ના દોસ્તો છે. લે પાર્વતી આ તો તારા સગલા નીકળ્યા. આ કોણ છે? માસીને પૂછું છું. કોણ આને? આ બોલકી પેલા શંકરિયાની બેન રાધાડી છે રાધાડી. અરે હા માસી આપણી પાર્વતીની સગાઈ કરી હતી એ શંકર એ જ તો નહીં? એ જ. પાર્વતી ક્યાં છે? શંકર ક્યાં છે? અરે માસી બંને રોવા કેમ માંડી? એ જ શંકર. શંકર હજુ દર્શન કરો છો મેનકાના અને યાદ કરો છો શંકરને? અરે હજુ એ તો તમારી દયાથી 3-3 વર્ષથી જેલમાં સડ્યા જ કરે છે. હવે શંકરને છૂટવામાં જાજા દિવસો નથી રહ્યા મુનિમ. અરે હજુ આ વખતે એવી ચાલ ચાલીશ ને કે આખી જિંદગી દીકરો જેલમાં ચક્કી જ પીછા કરશે. હા શંકર શંકર જમીનદારની આંખમાં કણાની જેમ ખૂંચતો હતો એટલે એના પર ખોટા આડ ચડાવી જમીનદાર એને જેલમાં પુરાવી દીધો. એ જમીનદાર એટલો પથો નીચ છે. હા એ તો રાક્ષસ થી બંધ છે. પાણી નહીં યાર ચા ચા. એ મહિષા એ મહિષા બારી બંધ કરી વરસાદ આવે છે. અરે હવે ઉઠશો તમે લોકો? જુઓ જરા કપડાની હાલત તો શું થઈ છે. ગુરુ અરે તારી કપડા તો ગયા, હવે ચા નો કોઈ બંદોબસ્ત કરો ભાઈ. ચા? શું છે અરુણભાઈ? ભારતી અમને ચા પીવી છે. ઘરમાં તો દહીં ની રોટલા છે, અહીં ચા ન હોય. ચા ના હોય? ના. ચા પીવી હોય તો ગોવિંદભાઈ ની હોટેલે જવું પડશે. હોટેલ? હા હોટેલે. પણ અમારા કપડા તો ભીના છે, હોટેલ કઈ રીતે જઈએ? આ તો ઘાચી ની ઘાની જેવા થઈ ગયા હતા, ગંધાતા હતા એટલે મેં ધોઈ નાખ્યા. હા બહુ મોટી મહેરબાની કરી હા મારા ઉપર. પણ હવે હોટલ કઈ રીતે જઈએ?
હું હરિબેન ત્યાંથી ધોતિયા લાવી આપું છું. હા લઈ આવ. વાહ વાહ વાહ. હું પહેલાથી જ કહેતો હતો આપણા ગામમાં નહોતું આવું જોઈતું. ધોતિયા પહેરો. કમાલ નો હસ્તી છે. હા ગજબ કરી જોવાન તે તો. કેમ 4 વર્ષ થઈ આઈ છે પણ આ પહેલી વાર મેને દાંત કાઢતી ભાળી. કોણ છે? રમાબેન. 4 વર્ષ થયા આઈ માસ્ટર થઈ આવ્યા છે. રમા આ ગામમાં નિશાળ પણ છે? નિશાળ તો નામની બાપા. આ 4 વર્ષમાં ગામના 4 છોકરાએ ભણ્યા નહીં હોય. પણ કેમ? ગામનું કોઈ ભણે એ જમીનદારને પાલવે નહીં. અરે નિશાળ તો જમીનદારના ઢોરની ગમાણ છે. ગમાણ એમાં એના ઢોર બંધાય છે. શું વાત કરો છો? નિશાળમાં ઢોર બાંધે છે? તો બાળકો આજે હું તમને હિન્દી કવિતા શીખવાડીશ. કવિતાનું નામ છે સીખો. ફૂલો સે નિત હસના સીખો, ભાવરો સે નિત ગાના, તરુ કી ઝુકી ડાલિયો સે નિત સીખો શીશ ઝુકાના, સૂરજ કી કિરણો સે સીખો જગના ઓર જગાના, લતા ઓર પેડો સે સીખો સબકો ગલે લગાના. પૂનમ ના ચાંદા જેવો તારો આ ચહેરો. પૂનમ ના દીકરા, હું આ ગળા નું કહું છું. ગળા નું ગળો પણ દેખાય છે. તો સાંભળ, હું જાઉં છું પાણી ભરવા. પાણી ભરીને ઘરે જઈશ. ઘરે જઈને લોટ બાંધીશ. લોટ બાંધીને રોટલા ટીપીશ. આ તારી જોડે જીબાજોડી કરવાનો મારી પાસે ટેમ નથી, સમજ્યો? અરે પણ, અરે રાધા, રાધા શું છે? આના પર બેસ ને. આ ફટફટી ઉપર? હા, આ ફૂર કરતી તને નદીએ પહોંચાડી દેશે અને ફૂર કરતી પાછી ઘરે. તારો ટેમ બચી જશે. ટેમ પણ? અરે અરે, તું કહીશ તો તને પાછી અહીં જ મૂકી જઈશ. નક્કી? હા તને નવો અપાવી દઈશ. એ બધું હાલે હવે. અરે તારી ઘોડો આગળ નીકળી ગયો. જમીનદાર નો હોય કે એના બાપ નો, મહેશ ને ઓવરટેક કરે તો તો. લે, મહેશ ને ઓવરટેક કરવા નીકળ્યો તો. અરે તારી મહેશ, તે તો જમીનદાર ની હવેલી. અચ્છા, તો આ જમીનદાર ની હવેલી છે. Thank you.
પૂછ્યા વગર મારી હવેલીમાં મોટરસાયકલ લાવવાની હિંમત કોણે કરી? રાધા, આ ઉપર ઉભો છે કોણ છે? ઈ છું, આ જમીનદાર છે. આ જમીનદાર છે? જમીનદાર સાહેબ, આ તમારા ઘોડાને હરાવીને મોટરસાયકલ અહીંયા સુધી લઈ આવ્યો તો કઈ ઇનામ વિનામ આપશો કે નહીં? ઇનામ કોણ છે તું? અરે ભાઈ, તમારા ગામનો મહેમાન છું સાહેબ. અચ્છા, દરવાજા બંધ કરો. મહેશ, ચાલ ભાગી છૂટીએ. અરે મહેશ, આ લોકો તો દરવાજા બંધ કરી દીધા. હવે શું થશે? મારી હવેલીમાં મારા ત્યાંનો અવાજ સહન નથી થતો. અરે હમણાં જ બંધ કરાવી દો હજુર. અને આ છોકરાને ઇનામ પણ આપજે. બેટા, હજુર ને આ તારા ભડભડિયાનો અવાજ પસંદ નથી. અને હા, હજુર નો હુકમ છે કે તને ઇનામ આપવું. નહીં, ઇનામ દરવાજા ખોલી નાખો. છોકરા, આજ તો તને જીવતો જવા દઉં છું. બીજી વાર જો આવી ભૂલ કરીને તો તારી જ મોટરસાયકલ ના પેટ્રોલ થી તને જીવતો સળગાવી દઈશ. આપણા મહેશની હાલત જો. અરે તારી સાલાએ બંને ટાયર પંચર કરી દીધા. જા લઈ આવે ને, જા. મહેશ, શું થયું તને? અરે વાત જ નહીં પૂછ્યા. શું? હાલત બગાડી નાખી. કોને? મરી ગયો. પાણી, ઠંડુ પાણી. કમબખત જમીનદાર, સારા જમીનદારી ઓલાને મારી હાલત બગાડી નાખ્યા. અરે ભાઈ, દાંતા માંથી ફાટતો ખરો, કે થયું શું? કઈ નઈ યાર, સારા ના કોરા સાથે મેં રેસ કરી, રેસ જીતી એની હવેલીમાં ઘૂસ્યો. સાલાએ મારા મોટર બાઈક ની હવા કાઢી નાખી અને પેટ્રોલ પણ પાડી નાખ્યું. યાર શું કહે છે યાર, તું એકલો તો? અરે યાર, એકલો હોત તો વાંધો નહીં આવતો, પણ પેલી રાધાની સામે મારી બેઇજ્જતી કરી નાખી યાર. આવીને છોકરી ની વાત આવીને આ દીકરો આપણને કોઈ દિવસ લક્ષ્ય માં ભેળવી દેશે. તું ચૂપ રહે યાર. મહેશ આટલી મોટી ભૂલ નથી કરી કે જમીનદાર ને આવી સજા કરે. હા યાર, મહેશ નું તો જે થવાનું હતું એ થયું, પણ પેલા ઘોડેસ્વર નું તો એ રાક્ષસ જીવવું હરામ કરી નાખશે. પાણી આ બેને, પાણી ફટકાર. હવે તો મહેશ નહીં છાણવે, ગુરુ નથી ને યાર. આપણે શું કરીએ? ગુરુ કયો કહે છે યાર? અરે નિશાળ તરફ ગયો છે. સાલાએ જ્યાંથી પેલી માસાઈને હસતા જોઈ છે ને, ત્યાંથી ત્યાં ચક્કર કાપ્યા કરશે. આ મરી જાય ત્યાં સુધી કોઈ એક પાણીનો ટીપો પણ આવ્યો છે તો એના પણ અવાજ હાલ થશે. ચાલો પણ પાર્વતીબેન, મુનિમ ના કહી ગયા છે. તું જાને મુનિમાં ખોળામાં બેસી જાને, એ વાજને છોકરા નથી.
શંકર ના હોય તો કઈ નહીં, હું તો છું ને મારા જીવતા મારી બેન ના હાથમાંથી કોઈ પણ પાપી ચૂડીઓ ઉતારી ન શકે. બેન મહેશ અરુણ, તાડુને ગંગા માસી ને ઘરે લઈ ચલા. બહુ થઈ ગયો પાર્વતી બેન, હવે મને જવા દો. રોયાએ ધોની જેમ માર્યું છે. મારા જેવા ભાગ્ય સારું શું કરવા, જમીનદાર બાપુ સામે થાવ છો. હવે મને જવા દો, મને જવા દો. હાળો હાળો, તને માર મહેશ લીધે પડ્યો, એમાં આપણને શું કરવું છે ગુરુ? યાર ભાઈ, મને જવા દો, જમીનદાર તો મારા મા બાપ છે. મા બાપ? હા, મા બાપ જ કહેવાય. ચાર દી પછી મારા લગ્ન છે, જઈને એના પગ ને પકડું તો મારા લગ્ન રખડી પડશે. લગ્ન છે? હા લગ્ન છે. તારા લગ્ન અમે કરીશું. ગુરુ પણ તું? હા દોસ્તો, હા. મોત મોત પેવા નથી આવતો, એક જ વાર આવે છે અને એ તો આપના માટે નક્કી જ છે. અરે મરતા પહેલા મુકાબલો કરી લઈએ. હા કાળુ, આજે આજે પાર્વતી બેને તને હરદર ચોપડી છે ને, એ જ તને પીઠી પણ જોડશે. તારા લગ્ન થશે, જરૂર થશે. લ્યો માય બાપ, એટલે તારા ખાતે તો 150 છે, આ 50 જ કેમ? 100 કાળુના લગ્ન ના. લ્યો આ 100, 200 કાળુના લગ્ન ના. કાળુના લગ્ન ના અમારા 30 અને બીજા કાળુના લગ્ન ના, એમ જ ને? મારા દીકરાઓ, આ કાળુના લગ્ન નો ઢીંડવાણો હું છે. આરામ ખાઓ. આપણું કઈ નહીં ને આ કાળુના લગન. એ એ મેલી દે, મેલી દે. આ કઈ તારા બાપ નું ખેતર નથી, કામ ડુંડા લણીને હાલતો થયો. મેલી દે, મેલી દે, મૂકી દો. હા ગુરુ, આ માનતો નથી ભાઈ. તો પછી કર 10 નંબર થી શરૂ. કરો 10 થી શરૂઆત કર કે 20 થી. મેલી દે, મેલી દે, મસ્ત આલે. મેલી દીધો ને આ કાળુના લગન. અરે જોર જોરે આટો હાડકા તોડી નાખો કમજાતના. આ સાળા જેની જે નશો તારી આંખોમાં છે એ નશો તો આ શરાબમાં પણ નથી. એ મેનકા, અરે ક્યાં જતી રહી? એ એ મેનકા ક્યાં ગઈ? અરે ક્યાં જ પકડાઈ ગઈ, પકડાઈ ગઈ. હવે તારી સાડી નો જેડો નહી જોયો, નહી જોયો. હું મુનિમ છું, આ તો મારું ધોતિયું છે. મુનિમ ના બચ્ચા, તું અહીંયા છો? આવું મરે કઈ છોકરીને આંખ મારી આવ્યો કે આંખ આવડી મોટી થઈ ગઈ? હજુ ઓલા કાળુ ના માણસો એ મારી આંખ સુજાડી દીધી. કાળુ? હા. આરામ જાતો હજી સુધી જીવે છે? હા. અને એના માણસો મહેસૂલ પણ લૂટી ગયા. મહેસૂલ કેમ? એ કહેતા હતા કે કાળુના લગ્ન કરવા છે. મારું માનો તો ઓલા શેરાને મોકલી એના હાડકા ખોખરા કરાવી નાખો. મને એમ
કાંટો કાઢવો હોય તો સોય થી કઢાય, તલવાર થી નહી. એક કાળું નો થનાર સસરો પેલો રામલો ને, જાઓ તિજોરી માંથી એનું લખત લઈ આવો. ઓલું લેણા નું ખત? જેના પર રામલાલ ના અંગૂઠા નો નિશાન છે. યાર સાલા મહેશ નું આજ દુઃખ છે, ક્યાર નો ઢોલી અને ઘોડા નો કરવા ગયો છે, હજી સુધી આવ્યો નથી. અરે પણ ગુરુ, લગન ની ઉતાવળ તને છે કે કાળું છે? અરે આ શું ઘોડો ક્યાં છે યાર ગુરુ? જમીનદાર ની બીકે કોઈ ઘોડો આપવા તૈયાર જ નથી. અરે તારી અને ઢોલી, અને એ પણ જમીનદાર ની બીકે આવ્યો નહીં, એટલા માટે તો આ ઢોલ અને શરણે હું મારીને લઈ આવ્યો છું. શાબાશ. અરે પણ ગુરુ, હવે ઘોડા નું શું થશે? અરે ઘોડા ને માર ગોળી યાર, આજે આપણા દોસ્ત કાળું ના લગન છે. ગામ માં કોઈ નો ના નીકળ્યો હોય એવો પર ઘોડો આપણા દોસ્ત ના નીકળશે. વેરી ગુડ. ઠેઠું ઠેઠું ઘોડા ની શી જરૂર છે? આપણી પાસે મિકેનિકલ ઘોડો છે. ગુરુ દોસ્ત, જાન માંડવે ના પહોંચે એ માટે જમીનદારે માર્ગ માં બધી તૈયારી કરાવી રાખી છે. અરે જમીનદાર ની એવી તેવી, આજે આપણા દોસ્ત કાળું ની દુલ્હન લઈને આવીશું. બેસ બેસ બાપુ બેસ. જે થાવું હોય તે થાય, દુલ્હન લઈને આવીશું. હવે જે થાવું હોય તે થાય, દુલ્હન લઈને આવીશું. ગલીમાં દુશ્મનાની, ગલીમાં દુશ્મનાની થઈ સલામત જઈને આવીશું. Thank you.
ભોખ બાબર તોરણે લઈ લો તમે, લઈ લો તમે, લઈ લો તમે, લઈ લો તમે, તમે શિરાપુરી ને લાભથી ભાઈ કઈને આવીશું, હવે જે થાવું હોય તે થાય દુલ્હન લઈને આવીશું, હવે જે થાવું હોય તે થાય દુલ્હન લઈને પગે લાગુ જમીનદાર બાપુ. ઠીક છે ઠીક છે. રામલાલ, છોકરીને લગ્ન કરાવો છો અને અમને આમંત્રણ પણ નથી મોકલાવતા. થઈ ગઈ અંદાતા. કઈ વાંધો નહીં, જાઓ, અમે તમને માફ કરી દીધા. અને લ્યો, અમે વગર આમંત્રણે જ આવી પહોંચ્યા નહીં. અરે હા, અમે તમારા માટે આ કંકોત્રી લઈને આવ્યા છીએ. જુઓ જુઓ, આપ તો મા બાપ છો અંધાતા. અમારા એવા નસીબ ક્યાંથી કે તમારા પગલા અમારે આંગણે પડે. પગલા તો પાડવા જ પડશે ને રામજી. આ કાગળને ઓળખે છે? કાગળ? હા, તું વ્યાજે જે પૈસા લઈ ગયો હતો એ દેવાનું આ કાગળ છે. એના પર તારા અંગૂઠાની છાપ પણ છે. જો જો જો. એમ કરો છો? મારા પૈસા આપી દે એટલે વાત પતી જાય, નહીં તો આ જપ્તી પણ લઈને આવ્યો છું. દયા કરો છો, દયા કરો, દયા તો કરવી જ પડશે ને રામજી, કારણ કે હું કોઈના પણ આંસુ નથી જોઈ શકતો. એક કામ કર, આજની રાત તારી દીકરી કોમતીને મારી હવેલી પર મોકલાવી દે. જા, તારું બધું દેવું માફ. આજે તો એના લગ્ન છે. ખીલતી કડીની સુગંધ માણવા જેવી હોય છે રામજી. છેલ્લી વાર કહું છું, મારી વાત કબૂલ છે? નહીં નહીં અજુર, નહીં. ઠીક છે, છપ્તી બજાવ. કોની મગદૂર છે કે રામજી ના ઘર પર હાથ પણ નાખે જમીનદાર? અરે ગરીબ ની છોકરી પડને છે, એ વખતે આશીર્વાદ દેવાને બદલે નાસુક તના બનો. હરામખોર, મારી સામે થાય છે બેરકું. જમીનદાર, હટ. આ તો ભારે થઈ, ચાલ ચાલો. જમીનદાર, જમીનદાર, જાણો છો અંદર શું થયું છે? જાણો છો? અરે ગોમતી આત્મહત્યા કરી લીધી છે. ગોમતી મરી ગઈ? હા હા, ગોમતી મરી ગઈ, મરી ગઈ ગોમતી. હા, ગોમતીએ પોતાની જાતનું બલિદાન દઈ દીધું. મીંઢળ અને પાનેતર સાથે એને કડે પાસો ખાઈ લીધો. ગોમતીએ જીવ શા માટે દીધું જાણો છો? પાપના અંગૂઠાની આબરૂ રાખવા. અંગૂઠાની આબરૂ રાખવા? હા, આ અંગૂઠાની આબરૂ રાખવા. તમે સૌ અભણ અક્ષરોને કીડા મકોડા સમજદાર આવો, જોયા વાંચ્યા વગર જ્યાં ત્યાં અંગૂઠા પાડી દો છો ને, એનું આ પરિણામ છે. તમે લોકો વાંચો કેવી રીતે? તમે તો અભણ છો. અહીં તો અંગૂઠાનો રાજ ચાલે છે. અહીં રોજ કોક રામજી અંગૂઠો પાડી દેશે, રોજ કોક કાળું પરણ વાવશે, રોજ જમીનદાર જપ્તી લાવશે, રોજ રોજ કોક ગુમતી ગળે ફાંસો ખાશે. અરે ઘેટાના ગામમાં આવા માંડવાની છે, કોક કુવારી કન્યાની ચિતા રોજ પ્રગટ છે. દોસ્તો ચાલો, અહીંથી આ ગામમાં રહેવામાં પણ પાપ છે. ચાલો. ઉભો રે ભાઈ, મારા છોકરાને લઈ જા ભણાવવા. આને પણ લઈ જા, આને પણ લઈ જા. અમે પણ અમારા છોકરાઓને ભણાવીશું. ગુરુ, મને પણ તારી સાથે લઈ જા. ગોમતી બેન, તારું બલિદાન એડે નહીં જાય, નહીં જાય. દોસ્તો,
આપની ખાતર બરદાસ્ત ની તૈયારી થતી લાગે છે. બેંગન જર્તમા ભેંડી બાજ નિર્તા શણ ખરે જતા બબો આની દે સલા દુબઈ જગ તો ગુરુ કોઈ નંબર નથી લાગતો લગાવ છક્કા રહી ના જાય કોઈ ખક્કા આ
આજે તો તને જીભ તો છોડી દઉં છું, પણ ફરી જો ક્યારે તારું આ ગંદું મોડું મને દેખાડીશ ને તો એવો ઝટકો આપીશ કે જિંદગી પર હાલ તો રહી, સમજો? હું મને માફ કરી દે. અરે જમીનદાર સાહેબ, તમારો શેરો બાથરૂમ માં ઝટકા ખાઈ રહ્યો છે અને નાહી રહ્યો છે, એને બહાર કાઢો અને ટુવાલ આપો. અરે રણછોડ, હવે ડર નથી, આવી જા ધરતી પર. ગુરુ બરાબર બેસો, બેસો. બહુ મજા કે છે મારા દોસ્ત, મારા નાના ભાઈ જેવા છે. તમને વધારે તો નથી વાગ્યું ને? હા વાગ્યો છે. ના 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 ના, જરાય નહીં જરાય નહીં. રમાબેન ફરજ માટે છે ને જાન આપી દે એવો છે અમારો ગુરુ. શું પીશો બેન, દૂધ કે છાસ? તને નહીં ભાઈ, રમાબેન ને પૂછે છે. બહુ બોલકો છે. જાઉં છું. નાના બેસીને દાદા દૂધ લાવે છે. હા બેસો બેસો બેસો. રમાબેન લો. બીજો ભાઈ દાદાબેન દૂધ દૂધ. તમે તો પીતા નથી? પીતા નથી? હા પીતા નથી. હા પીવું છું પીવું છું પીવું છું. ભાઈ દૂધ મીઠા વાળું હતું. ફરી ક્યારેક આવીશ. નમસ્તે. નમસ્તે. નમસ્તે ભાઈ. હવે તને કે છે? મને કહી છે. મને નમસ્તે કહી છે. નમસ્તે. ગુરુ ગુરુ ગઈ રમાબેન ગઈ. આપણો ગુરુ ગયો ભાઈ, કામ થઈ ગયો. અરે
હજુર હવે તો હદ થાય છે. ઈ વેત એકના છોકરાઓ હજુરનું નાક કાપી ગયા. અરે હજુર હજુ કહું છું, મારું માનો, ઈ ચારેનું કાથળ કઢાવી નાખો, નહીતર કાલ ઉઠીને ઈ ગામ લોકો હજુરને પણ હવેલીમાંથી બહાર કઢાવશે. હા મને જી ભૂપતને ખબર આપ કે કાલે મને નીલકંઠની ખાટીમાં મળે. તો આપ તો ફળીદર છો હજુર, એ ચારે દેડકા ને ગળી જાવ ને. એકલા ગળી શકાય તેમ નથી ભૂપતસિંહ. એક કામ કરો હજુર, આપણે બે થી ચારે દેડકા ને ખાઈ જઈએ. એટલા માટે તો મેં તમને યાદ કર્યા છે ભૂપતસિંહ. તો બોલો, જે કામે યાદ કર્યા હોય તે બોલો. ગંગા ડોશી ને ત્યાં શહેર થી ચાર એના ભાણિયાઓ આવ્યા છે, ને એ ચાર હરામ ખોરો એ મારી નિંદર હરામ કરી દીધી છે ભૂપતસિંહ. તો ચાર એની જિંદગી હરામ કરી દીધી હજુર. એ ચારે ને ઉઠાવીને તમારા અડ્ડા પર લઈ જાઓ, અને પછી સમજી ગયા ને? સમજી ગયો હજુર. બદલામાં ભૂપતસિંહ માગે તે બંદૂકો, કારતૂસો અને બોમ્બ ગોળો. કબૂલ. તો હજુર હથિયાર નો એક ફેરો ભૂપત ને મોકલાવશે, અને ભૂપતસિંહ એક લાશ હજુર ને મોકલાવશે. મંજૂર? મંજૂર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ શિવ લોક ઉજાગર. અરુણ્યા રાગડા ની તાન્યાર સુવાદન પ્લીઝ. ગુરુ, એ ગુરુ, હા યાર, રાધા પાર્વતી ને માસી હજી આવ્યા નથી યાર. આવશે મહેશ. શું નહીં, રાધા નથી તો રાધા છે. તમે લોકો વગર આમંત્રણ ક્યાંથી ટપકી પડ્યા? હા તમે ગંગા માસી ના મહેમાન છો ને, પણ ગંગા માસી હમણાં ઘરમાં નથી, થોડી વાર માં આવશે, તમે પછી આવજો. એ ભાઈ આ લોકો તો આપણું જ કામ લાગે છે, આપણું જ કામ લાગે છે. ફેંકી દીધો. અરે પણ હથિયાર છે જ ક્યાં છે ફેંકીએ? અરે મહેશિયા રહેવા દે, રહેવા દે, આ લોકો પાસે બંદૂકો છે અને આપણી પાસે તો કઈ નથી. કઈ નથી, ચાલો મારી સાથે. ક્યાં ભાઈ ક્યાં? ડાકો ભૂપતસિંહ ને ત્યાં. ભૂપતસિંહ? ચાલો. પહેલાથી જ કહેતો હતો ને કે આપણા ગામમાં નહોતું આવું જોતું. હા સલવાયો ને. ઓલો શંકરિયો જેલ માંથી છૂટી ગયો છે અને અહીં જ આવી રહ્યો છે. શું વર્ષના એક એક દિવસનો હિસાબ ચૂકતે કરવા હું આવી ગયો છું. આજથી તું જાગતો રહેજે. આ તને જેલ સધી ગઈ છે, તું અહીંથી ગયો ને એના કરતા દોઢો થઈને પાછો આવે છે. લે માસી, આપણા માટે તો જેલ ને મેલ બેઉ સરખા. મને તો હતું કે ભાઈ જેલ મારા શંકર ને ભરખી જશે. તારા આશીર્વાદે માસી, આજ સુધી કોઈ માયનો લાલા શંકર ને ભરખે એવો પેદા નથી થયો. શંકર તને પાછો આવેલો જોઈ ને મારી તો આંખો ટાઢી થઈ. શંકર, શંકર ક્યાં છે બિચારું? ધ્યાન પાલો પાલો. માસી, સંદાય સાજા દરવા તો છે ને? હા બધા સાચા દરવા છે. બધું પીજો, બધું તમારે માટે જ છે. ત્યારે હું જાઉં માસી. ખુશીથી જાઉં ભાઈ, થોડું બાકી રહી ગયું તો જાઉં.
માસી, ઓલા અર્જની બહુને કઈ એંધાણી હતી, એનું શું થયું? શંકર, તને જેલમાં ગઈ આવે કેટલા વર્ષ થયા? એક, બે અને ત્રણ, ત્રણ ત્રણ વર્ષ થયા. તો અર્જણની બહુને ત્રીજું છોકરું આવે એમ છે. ઓહો, ત્રીજું? અચ્છા અચ્છા, તૈયું જાઉં જાઉં. હા, ત્યાં આવે જા. અચ્છા અચ્છા. માસી, ઓલા રઘુ વધારે કેમ છે? હજી ગયા વર્ષે જ એની વરસી વાળી છે. અરે, કારક તો બહુ ધૂમધામથી કર્યું છે. મરી ગયા? હા, બે વર્ષ થયા. અરે રે, તઈ વાસે જાઓ. હા, ચા હવે ચા ચા. અને હા માસી, ઓલા પ્રભાગોની ભેંસ નહોતી, મસત ભેંસ, એનું શું થયું? હજી બે મહિના મોર જ ઘોર એને વેચી નાખી. વેચી દીધી આટલી જલ્દી? ભેંસ તો સારી હતી. તઈ માસી જાઉં? ના રે ભાઈ, હવે તું બેસ ને હું જઉં છું. બેસો બેસો, તમે તમારે બેસો. પણ માસી, રેવા દે ને ભાઈ, મારે મંદિરે જવાનું મોડું થાય છે. સમજુ છું બધું. તારી પાર્વતી મિલી દે, માં ક્યાંક પાછી આવશે. માં તો ગઈ મંદિરે દર્શન કરવા. ત્રણ વર્ષ અપવાસ કર્યા છે. અપવાસ કર્યા છે? કોના સારું? તારા સારું. અપ્સરાની પામમાં તપ તો કરવું જ પડે ને. બહારનું ખુલ્લું છે. ભૂપતિયા, આ તમારી એક વાત આપણે પસંદ નથી. ભૂપત બાપા, કઈ વાત? આ મહેમાનોને આમ રખાય તો કેમ રખાય? અરે, આપણે તો મહેમાનોને માન ને દલ ભાર દીધા નહીં, મેળી નહીં પણ મસા. અરે ભણે બાપ ભણે, હું ક્યાં તમને હેરાન કરું છું? હે, કરું છું કઈ? આ તો મને જમીનદાર સાહેબે કહ્યું છે, એટલે સમજ્યા ને. બાકી મફત ના રોટલા અહીંયા ખાવા નહીં મળે, સમજ્યા? કામ તો કરવું પડશે ફટાફટ. હા, અરે કામ ની કોણ ના પાડે છે ભૂપતભાઈ? અરે હટાવ યાર, આ શું વારંવાર બંદૂક તાઈને ઉભા રહો છો? એનાથી ટેવાઈ ગયો છું, સમજ્યા? ચાલો. ભૂપતભાઈ, ભૂપતભાઈ, એક બીડી તો પા. હાલે ગુરુ. થેન્ક યુ. હા હા, માચિસ. હા, હાલે ગુરુ. શું કરે તું? માચિસ, થેન્ક યુ. અરે શું બોલે અહીંયા? સજાઈ દી. આ ભૂપત ની બોમ માંથી કોઈ જીવ તો ભાગી નહીં શકે, સમજો? અરે ભાગવું કોને છે, અહીં તો એશ છે, એશ. અરે ભાઈ ભૂપતસિંહ, તે ક્યારે સ્નેહલતા ની ફિલ્મ જોઈ છે? હે, સ્નેહલતા? ઈ વળી કોણ? હે, સ્નેહલતા? અરે સ્નેહલતા ફિલ્મ ઇન્ડસ્ટ્રી ની ટોપ ની હિરોઈન. હા, અરે એની ફિલ્મ ચડે તો આપણે પેલા શો માં પહોંચી જઈએ. સાચું કહું છું ભૂપત, કે એક વાર એની ફિલ્મ જોયા પછી તંત્ર રાખ સુધી હું નથી આવતો. હા, એ તો કહું છું કે એક વાર અમદાવાદ આવ, હું તને ટેક્સ ફ્રી ફિલ્મ બતાડીશ. હા, અરે આમ ટચુક ટચુક હું દબાવીશ, જરા જોરથી હાથ માર ને. આરામ ખોર, દબાય. અરે ભાઈ ભૂપી, આટલો મોટો કારોબાર રાખ્યો છે, કમાણી તો ખૂબ થતી હશે. અરે કમાણી તો ડાયટ ને લાંબા. ઇન્કમ ટેક્સ ભરે છે કે નહીં? ઇન્કમ ટેક્સ માં ભરવાની જરૂર છે એમ મને કે? આપણે તો ગોડા રાખ્યા છે ને. તબડા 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 તબડા. અરે ભાઈ ભૂપી, ઇન્કમ ટેક્સ તો ભરવું પડશે. હા, ને તો સરકાર ના લફડા માં આવી જાય દીકરા. લફડું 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 લફડું. અરે
હવારનો માય ચોપડી માં બેઠો બેઠો હું જોયા કરે છે આયો ચોપડી માં હું છે મને બતાવ માય લીપા લપરુ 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 ભૂપતભાઈ તમે જોશો તોય લપરુ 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 અરે યાર ભૂપત તું તો આટલો મોટો ડાકુ આટલો મહાન ડાકુ છે ને અને અમે તારા મહેમાન કહેવાઈએ કે નહીં હે અચ્છા અમારે અમારે માટે આ બંદોબસ્ત કરી આપને થઈ રહ્યો બંદોબસ્ત હે કેમ જોતો નથી સાલા ફૂક્યા વરુની જેમ ફોટા જોતા જ લાડ પાડવા મંડા અરે જિંદગી ભરનો અપવાસી તને કદી પાડના કરવા બનો ભૂપત ભૂપત તે સચ્ચે જ કોઈ દિવસ આવું જોયું નથી ના ના નથી જોયું અરે એટલે તો કહું છું કે એક વાર અમદાવાદ માં મારું મહેમાન થા જલસા કરાઉં જલસા અમદાવાદ માં કોક દે તું યાર ભાઈ ભૂપત એ ને ખા મારો મહેમાન એ તને અપ્સરા દેખાડું સ્વર્ગની એ રામ રામ ગોવિંદ ભાઈ અરે આવ આવ શંકર આવ ગોવિંદ ભાઈ કેમ મજામાં ને મજામાં અરે રઘુ શંકર સારું કડક મીઠી ચા લાવ હા રઘુ બેટા ચા પીવડાવ તને કેમ છે અરે બધું મજામાં સાચું કહું શંકરભાઈ તમારા વગર આખું ગામ સુનું સુનું લાગતું હતું ગોવિંદભાઈ રામ રામ શંકરભાઈ કાલુ ને શંકર હવે જમીનદાર નો માણસ નથી રહ્યો આ બચારાની તો જિંદગી બરબાદ થઈ ગઈ કેમ અરે માંડવા નીચે ગુમતી ગળે ફાંસો ખાધો ગોમતી મરી ગઈ હા શંકર ગંગા માસીના ચારે મહેમાનો કાળુના લગ્ન કરાવવા માંગતા હતા ગંગા માસીના મહેમાનો હા શંકર ભારે જવાન હતા જમીનદારની તો ઊંઘ હરામ કરી દીધી હતી પણ મેં તો ગંગા માસીને ત્યાં અમને જોયા નહીં ક્યાંથી જો ભૂપતના માણસો એમને ઉપાડી ગયા આ સંધિય જમીનદારની રમતું છે શંકરભાઈ ગામ સારું બેચારા ચારે કમોતે મરશે ફિકર ના કરો શંકર આવી ગયો છે શંકરભાઈ હું તો તમને ગોતી ગોતીને થાકી ઘરે હાલો રોટલા ટાઢા પડે છે રોટલા ટાઢા પડે તો ભલે પડે ઓલા ચાર જણની વાત કર કાળો અરે એમને તો ભૂપત ઉપાડી ગયો છે અને સાથે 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 મહેશ પણ છે મહેશ તું રડે છે અરે તારા એક આંસુરા સારું તો આપને ઊભે ને ઊભું ચીરી નાખું ભૂપત તો શું હું એને મોતના મોડામાંથી પણ છોડાવી લાવીશ કાળો તું ભૂપત નડ્ડો જાણે છે ને હા તો બસ ભૂપતની તો એવી ને તેવી કેમ રણવલ આજે મોડું કેમ કરી દીધું માર્ગમાં જરા ટેસ્ટ મારી લીધો પણ મારે પોગતા રાત પડશે એનું શું દર વખતે તો ગાડું ટેમસર પગાડી દઉં છું એક વાર માફ કરી દે પણ ભોપતસિંહ મને ના કામ વળે ને ઠીક જા તારા પૈસા અને માલ ત્યાં છે ઓલા ઝાડ નીચે જ ને હા લઈ આ જા માલ ક્યાં છે ઝાડ નીચે કાળો અહીંયા તો કઈ દેખાતો નથી કઈ દેખાતો નથી ના હું દેખાવું છું હવે હું દેખાઉં છું સરદાર માલ આવી ગયો લાગે છે અરે આવ કાળો બાપુ આજે કેમ મળું છું હે બાપુ રાણ મને જ મોડો આપ્યો હતો પણ જમીનદારે માલ તો અરે માલ હરે કમાલ સીધા વગર ચડી ગઈ છે શું અરે રણછોડ લાભો માલ અરે તને નહીં બોલશે મને
અરે મર નશો તો નથી હે તો પછી આ તો ખરેખર અપ્સરા માલ હારે કમાલ પણ મોકલે છે ને કઈ હવે તો મારે જમીનદાર નું કામ કરવું જ પડશે જમીનદારે કહ્યું તું કે તમને માલ મળી જાય ત્યાર પછી આ ચારેય માંથી એક દોઢ દાયાની લાશ અમને મળવી જોઈએ આ ચાર માંથી તારે કોની લાશ જોઈએ બોલ શું બોલે એને ફટાફટ ટાળી દો આ લાંબડો ચાલશે ચાલશે જે તારી મરજી વાહ ભાઈ વાહ ગુરુ જ્યાં સુધી હું જોતો છું ને ગુરુ કોઈની મજાલ નથી કે તને હાથ પણ લગાડી શકે ગુરુ અમે છીએ ને ગુરુ હા ગુરુ વાહ ભાઈ વાહ કેવા ફસાયા હે રે વાહ ભાઈ વાહ કેવા ફસાયા કાલ બહુ બનતા તા ડાઢ ડાયા કાલ બહુ બનતા તા ડાઢ ડાયા વાહ ભાઈ વાહ કેવા ફસાયા હે રે વાહ ભાઈ વાહ કેવા ફસાયા કાલ બહુ બનતા તા ડાઢ ડાયા કાલ બહુ બનતા તા ડાઢ ડાયા હમણા છે આવો ઠઠારો શું પાછળ સીધા છે વિચારો હમણા છે આવો ઠઠારો શું પાછળ સીધા છે વિચારો ભલા ચક્કરમાં આજે સિતારો તારો કાલે રે આવશે વારો ભૂપત સિંહ મને જાળવાના હતા અને પોતે જડી ગયા એક કામ કરો
જલ્દી થી આ જાડિયા રોકડ માલ અને હથિયાર ગાડામાં મૂકી દો અને પોતે નીકળી પડો. હા ગુરુ, અમારે સૌને એક વાતની ચોખવટ કરી છે. બોલો ગુરુ. ડાકુ ભોપતસિંહ નો ઘણો બધો માલ આપણા સાથે આવી ગયો છે, આપણે આ ગામ છોડીને ચાલી જઈએ. હા ગુરુ, અમે એથી ચાલી જવા માંગીએ છીએ. તો જાઓ જાઓ. ને તું? હું તો આ ગામ છોડીને નહીં જાઉં. પણ શું કામ? કોણ છે તારું આ ગામમાં? મેં આ દુનિયામાં પણ મારું કોણ છે? હું તો એકલો જન્મ્યો, એકલો જ રહ્યો અને કદાચ એકલો જ મરીશ. તમે લોકો ગામ છોડવાનું કહો છો ને, ત્યારે તમારી નજર સામે ગોમતી નો મરતું નથી દેખાતો. પણ અમારી તારી સાથે હું મારી સુરમાં નથી ભરવું. હું કહેતો પણ નથી. અરે તમારે તમારે જવું હોય તો જાઓ જાઓ જાઓ. મહેશ રણછોડ ચલો. આવા કાયરો ને છોડવા માટે તે મને કહ્યું હતું. એ તમારે જવું હોય તો જાઓ. હવે તે ગુરુ શંકર સાથે રહેશે. એક ગર્વ ને અભિમાન હતું મને કે આ દુનિયામાં મારું કોઈ ન હોય તો કઈ નહીં. અરુણ મહેશ રણછોડ મારા ત્રણ મિત્રો તો છે. ચાલો સારું થયું, આજે આ ભ્રમ તો તૂટી ગયો. અરે નરાધમો, એકલો મૂકીને જાઓ છો, જતા પહેલા ગળે તો લગાડતા જાઓ. તમે લોકો મને એકલું છોડીને નહીં જઈ શકો, નહીં જઈ શકો. જમીનદાર ને ખતમ કરવા આપણે મળીને મુકાબલો કરીશું. તારો ને મારો એક જ નિશાન છે, જમીનદાર ના પાપો ખતમ કરવાનો. અને એના પાપ ના મૂળમાં છે પૈસો. સૌ પહેલા આપણે જમીનદાર ની દોલત ખતમ કરીશું. હા, સૌથી પહેલા એની દોલત જ ખતમ કરીશું. અરે ભાઈઓ દોડો દોડો દોડો, મંદિરે દોડો. અરે છટકા વાળો ઝૂકી આવ્યો છે. અરે એક ના ડબલ કરી દે વાળો છટકા વાળો ઝૂકી આવ્યો. બાબા ત્યાં ચાલો. અરે મારી આંખે જોયું ભાઈ, સગી આંખે. દોડો દોડો મંદિરે. અરે દોડો દોડો ભાઈઓ દોડો, મંદિરે દોડો. છટકા વાળો ઝૂકી આવ્યો છે. અને ભાઈ છટકા વાળો ઝૂકી શું? અરે છટકા વાળો ઝૂકી લે શું પોપટ કહો. અરે બાર બાર ઉપર છડે તપસ્યા કરી હિમાલય પર જઈને એક પગે ઉભા રહીને. એક પગે? હા એક પગે. અને જયારે જોગી ભરત તપસ્યા કરતા હતા ત્યારથી અંદર ના ઘર ની એક અપ્સરા નીચે આવી અને મંડી નાચવા. કેવી રીતે ખબર છે? જરા આગળ રહેજો. અને નાસ્તા નાસ્તા જોગી મહારાજ ની આંખો ખુલી. મહારાજ એક ના બે. મહારાજ ભાઈ ની બેકરી આપો ની. નાલાયક
એકને સંભાળી શકે એમ લાગતો નથી. ને બળીને બેવડો આવ્યો છે. મારો ઉદ્ધાર કરો મહારાજ, મારો ઉદ્ધાર. આને ડબલ કરતા બહુ કષ્ટ થાય છે. પાપ ની કમાઈ લાગે છે જોગી. પાપ ની કમાઈ નથી મહારાજ. તો પછી પાપ ની હશે. તમારો જવાબ નથી. ડબલ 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 ડબલ. આ મંદિર માં ઝટકા વાળા જોગી આવ્યા છે. આખા ગામ ના માણસો પૈસા દાગીના બધું ડબલ કરાવી રહ્યા છે. ડબલ બધું જ ડબલ કરાવી રહ્યા છે. તે તારી સગી આંખે જોયું? અરે આંખ ની ક્યાં વાત કરો છો મહારાજ, આ મારા પોતાના જ ડબલ કરાવીને લાવ્યો છું. ડબલ ત્યારે તો એ જોગી ને અહીં જ લઈ આવ. એ મારાથી ના આવે મહારાજ, એમને લેવા માટે તો આપે પોતે જ ત્યાં પધારવું પડશે. એકના ડબલ કરાવવા માટે આપણે જવું પડશે. હા ચાલ ચાલ. અરે આગાટો જમીનદાર બાપુ આવે છે. આગાલો આગાલો. જય હો મહારાજ. ઝટકા વાળા જોગી, જમીનદાર આપને પગે લાગે છે. મારા ચરણ ની ધૂળ જમીનદાર ના માથા પર ચડાવો. ચડાવો ચડાવો. એક ના ડબલ જરૂર ચડાવો. બોલો ઝટકા વાળા જોગી ની જય. હવે બોલ બેટા જમીનદાર, નિવેદન કર. મહારાજ મારી હવેલી પાવન કરો મહારાજ. અસંભવ અસંભવ. નારાજ ન થાવ જોગી બાવા, નારાજ ન થાવ. તમે તો પાપીઓ નો ઉદ્ધાર કરનારા છો. આ પાપી નું પણ ઉદ્ધાર કરી નાખો. હા કહી દે પાપી. હા કહી દે. હા યોગીજી. તો ઠીક છે જમીનદાર, અમે માનવ સવારી કરીને તારી હવેલી આવીશું. માનવ સવારી મહારાજ? એ પધરામણી ના કરવી હોય તો ખસ અહીંથી ખસ. નારાજ ન થાવ જોગી મહારાજ, તમે મારા ઉપર સવારી કરીને પણ પધારો તો અવશ્ય બાળો. ચાલો નમન કરો, નમન કરો સૌ, નમન કરો, નમન કરો સૌ, નમન કરો, નમન કરો સૌ. હે પરચા વાળો આવે રે, છટકા વાળો આવે રે, એવા સત્યવાદી ને નમન કરો, એવા સત્યવાદી ને નમન કરો, નમન કરો સૌ, નમન કરો, નમન કરો સૌ, નમન કરો. છકે રામ ને સલામ, છટકા વાળા ને પ્રણામ. છકે રામ ને સલામ, છટકા વાળા ને પ્રણામ. જોગીએ બાર વર્ષ થી ના ખાધું ના પીધું રે, ના ખાધું ના પીધું રે. ઘોર તપ એને પેસી ને હિમ શિખર પર કીધું રે, હિમ શિખર પર કીધું રે. રીજ ગયા ભગવાન, દીધા દર્શન આવી, દીધા દર્શન આવી. માંગ માંગ કે માંગ બેટા, આપું મંગાવી, બેટા આપું મંગાવી. માંગ્યું દુનિયા નું કલ્યાણ, એવા પરોપકારી પ્રાણ, એવા મહાત્મા નો હે પરમ કૃપાળો આવે રે, છટકા વાળો આવે રે. નમન કરો સૌ, નમન કરો, નમન કરો સૌ, નમન કરો. છકે રામ ને સલામ, છક્કા વાળા ને પ્રણામ. છકે રામ ને સલામ, છક્કા વાળા ને પ્રણામ. અમિતાભ ને સલામ, જયા રેખા ને સલામ, ધર્મેન્દર ને પ્રણામ, પ્રવીણ ભાભી ને પ્રણામ. લો લો લો, છકે રામ ને સલામ, છક્કા વાળા ને પ્રણામ. છકે રામ ને સલામ, છક્કા વાળા ને પ્રણામ. છકે રામ ને સલામ, છક્કા વાળા ને પ્રણામ. Thank you.
સેવા ભક્તિ કરો ધંતની આ અવસર નહીં આવે રે, આ અવસર નહીં આવે રે. મનમાને તો રાજ અપાવે નૈયા પાર લગાવે રે, નૈયા પાર લગાવે રે. સિદ્ધ પુરુષ ને આજ તમે ખભે લઈ લ્યો, તમે ખભે લઈ લ્યો. ચરણો ની રજ એની માથે લઈ લ્યો, એની માથે લઈ લ્યો. કર્મચારી પરવાન એના ગાઓ ગુણગાન, બોલો જોગી રાજ નો હે ગુણ ગુણ વાળો આવે રે, ઝટકા હવાડો આવે રે. નમન કરો સૌ, નમન કરો, નમન કરો સૌ, નમન કરો. ઝટકે રામ ને સલામ, ઝટકા વાળા ને પ્રણામ. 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 નાશ કરે ને પાપી ને ફટકારે રે, પાપી ને ફટકારે રે. માંદા નો એ રોગ મટાડે, મરતા ને ઉગારે રે, મરતા ને ઉગારે રે. મેણ નીકળે સાચું એનું જે બોલે તે થાય, જે બોલે તે થાય. એના છે પાણી માં પથ્થર તો એ તરી જાય, તો એ તરી જાય. એ તો જ્ઞાની ને ગુણવાન, જાણે આવ્યા ભગવાન, એવા સિદ્ધ પુરુષ નો હે પ્રભુ રૂપ વાળો આવે રે, ઝટકા વાળો આવે રે. નમન કરો સૌ, નમન કરો, નમન કરો સૌ, નમન કરો. ઝટકે રામ ને સલામ, ઝટકા વાળા ને પ્રણામ. બોલો રામ ને સલામ, ઝટકા વાળા ને પ્રણામ. ઝટકે રામ ને સલામ, તમારું કલ્યાણ થવાનું છે, ઝપટ કરો. એ તારા માલિક ને કહે કે રૂપિયા પૈસા હીરે જવાહરાત દસ્તાવેજ લખાણ ચેકબુક હુંડી જે કઈ હોય એ અહીંયા આજે. ભલે મહારાજ, પણ એ પહેલા આપ ભોજન કરી લો. એ હું જમતો નથી, હું ઘોર તપસ્વી છું. હા, મારા ચહેરા માટે ભોજન પ્રબંધ કર. એ જમશે તો જ મને તૃપ્તિ થશે. એવી આપની આજ્ઞા મહારાજ. એ ઉભો રહે, તું પાપી છો. હા કહી દે, પાપી છો તો કી છો, કહી દે પાપી છે. હા કહી દે. હા મહારાજ, હું પાપી છું. પાપી છો તો કઈ વાંધો નહીં, જા બધું લઈ આવ. જાઓ જાઓ જાઓ. ભલે મહારાજ. હે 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 હે. અમે જોગી લોકો ધન ને હાથ નથી લગાડતા. પૂજા શરૂ થાય છે. ઓમ ક્લિયોપેટ્રા એલિઝાબેથ ટેલર સ્વાહા. ઓમ ટારઝન ધ એપ મેન બો ડેરેક સ્વાહા. ઓમ ગોડ ફાધર માર્લન બ્રાન્ડો સ્વાહા. આ શું બોલે છે? બોલમાં બોલમાં ગુરુ ની કામ અટાણે અંગ્રેજી દેવ પ્રવેશ છે. તારું ધન ચાર ગણું પણ થઈ જાય. અંગ્રેજી દેવા, હવે તમે બહાર જાઓ, કારણ કે ગુરુ હવે અંગ્રેજી મરાઠી ગુજરાતી મદ્રાસી બધા જ ભૂતા ઉતારશે અને તારું કલ્યાણ થશે. જા સ્વાહા, ઘણા બધું અહીંયા મૂકીને. અરે કદાચ આઠ ગણા પણ થાય. આઠ ગણું ઉપરે ઉપરે છેલ્લા બચેલા છે. ત્રણ રૂપિયા સિત્તેર પૈસા મહારાજ. આઠ ગણું દસ્તાવેજ મોકલી આપજે. હજુર, આવતીકાલે સવારે તો દુનિયાનું નાણું તમારા પગમાં અળોટતું હશે. ગુણી નો બંદોબસ્ત કરો. હજુર ઉઠો, સવાર પડ્યું. સવાર પડી. અરે સોના નો સૂરજ ઉજો, સૂરજ. હા, આપણો માલ આઠ આઠ ગણો થઈ ગયો છે. અરે હા મુનિમ. હાલો હાલો. હા ચાલો હાલો. બાપુ, આ ઓરડો નોટો થી છલો છલ ભર્યો લાગે છો. આ ધન આડું આવતું લાગે છે એટલે દરવાજો નતો ઉગડતો. એ જગલા, એ ભગલા, એ રગલા, આ દરવાજા ને જોશ થી ધક્કો મારો છો. ક્યા એ ઉગડ્યો.
ક્યાં છે? બાપુ, આ તો જટકા વાળો બાવો હતો કે પછી ધુમાડા વાળો બાવો? મુનિમ નો બચ્ચો તો મરી ગયો. રાખલા અમરીમ ના મરદા ને જીપ માં નાખીને કોઈ ના જુએ એમ જંગલ માં નાખી આવો. રૂપિયા લૂટે છે, રૂપિયા છૂટે છે, જૂટી લેનાર ને પછાડ ના રોજોઈએ. દુનિયા છૂટે છે. કોઈ કૂતરા નો રડવાનો અવાજ આવે છે. ના ના, કોઈ માણસ નો અવાજ છે. કણ મુનિમ, જમીનદાર નો પૂછડી પટપટાવતો કૂતરો, તું અહીંયા ક્યાંથી? કોણ? શંકર? શંકર તું અહીં? નહીં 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 બીમા, શંકર મરેલ ને મારતો નથી. ઓઠ. હા, હે રામ. રાવણ ના મોઢે રામ નું નામ શોભતું નથી. શંકર, મને મારા પાપો નું ફળ મળી ગયું છે. કોણે તારી આવી દશા કરી? જમીનદારે. જમીનદારે? હા, એ નીચે મારી સેવાનો આ બદલો દીધો, પણ હવે હું એને નહીં છોડું. શંકર, મને તારી હારે લઈ લે. મુનિમ, જમીનદારની આ કોઈ નવી ચાલ તો નથી ને? ભગવાન ના સમ શંકર, આમાં જો કોઈ ચાલ હોય તો. આજ પહેલી વાર કાગડાના મોઢેથી ભગવાન નું નામ સાંભળ્યું ભાઈ. તને ખબર છે શંકર, રાવણ નું રાજ વિભીષણે ધનોત પનોત કરી નાખ્યું હતું. કઈ રીતે? એના રહસ્યનો જાણ ભેદું હતો. એટલે જ કહું છું શંકર, મને તારી હારે લઈ લે. જમીનદાર ના નાશ ના બધા જ રસ્તાની મને ખબર છે. હારે તો લઈ લઉં, પણ તું સાચો છે એની ખાતરી શું? ખાતરી? આજે જ હું તને એની ખાતરી આપીશ. હાલ. વિભીષણ જાગી ગયો છે. લંકાના રાજા રાવણ હવે તું જોઈ લેજે. મુનિમ, તમે આઈ? આ લોકો કોણ છે? આ તો બધા આપણા જ માણસો છે. ભાઈ ડ્રાઈવર, આગળ જરા ડર જેવું છે. પકડાઈશ તો બચ્ચું આખી જિંદગી જેલ ની હવા ખાવી પડશે. અને હા, હજુ નો પણ આ જ હુકમ છે કે અમારે તારી પાસેથી ગાડી અને હથિયાર પરાણે ખૂંચવી લેવા. આમ તો તું નહીં આપે. અને હવે પાછું જોયા વગર ઊભી પૂછડી એ ભાગ. અને હા, જોજે પાછો હુજુર પાસે જતો નહીં. એ આ તારા પર બહુ જ ગુસ્સામાં છે. અરે જીવતા જીવ તારી ચામડી ઉખેડી લેવાની વાત કરતા. એટલે ભાગવા માંડ. અને હા, ગાડી અને ગાડીમાં હથિયારો અમે ડાકુ ભૂપત ને પહોંચાડી દઈશું. કેમ મને? હા, હજુ નો પણ આ જ હુકમ છે. એટલે ભાગે છે કે ગોળી છોડીએ? જો બસ, જો સામે જો, બંદૂક પકડ તો જરા. મને તો આ ગમે. મને પણ આમ જ ગમે છે, પણ આ તો આખી જિંદગી કરવાનું જ છે ને. હે પાર્વતી, અગાટ પેલા આ કરો. આમ આમ આવ, આમ જોયું? હવે આમ જોતી રહે, એવી જ રીતે જોતી જા. ઓહો, સખારી કહું છું? પણ એમાં સખા રહેવાની વાત ક્યાંથી આવી? આવી જ રીતે તો બંદૂક શીખાય. હા, આ જો, આમ અહીંયા મૂકવાનું. આમ આ બબડા પર પકડું કે નહીં? હવે એકા બંધ કર. બંધ કરી કે નહીં? હા, હવે બીજી પણ બંધ કર. બીજી બંધ કરી. બેવકૂફ બનાવી છે. સીધો રે કહું છું. સીધો રહી ગયો. હા ચાલો, હું તમને રાઇફલ ચલાવતા શીખવું. પણ મને તો આવડે છે. હા, શું તમને આવડે છે? ખાલી મારી તો કિસ્મત ખોટી છે. કેમ બોલ્યા? હા, નહીં કરે કરે, ચલાવ ચલાવ ચલાવ. હું તો પહેલાથી જ કહેતો હતો, મારા દીકરા તને બથમાં લઈને બંદૂક શીખવી રહ્યા છે. લટકતા રહી ગયા હું અને તું.
જમીનદાર, તમારા પ્રતાપે હવે કાગડો મારવા માટે એક ગોળી નથી રહી. બુદ્ધિની વાત કરો બાપા. બુદ્ધિ? અરે અમારી બુદ્ધિ એટલે અમારા હથિયાર. પણ તમે હથિયાર કેમ ન મોકલ્યા? હથિયાર તો મેં તને મોકલાવ્યા. તો શું જમીન ખાઈ ગઈ? જમીન નહીં, ચાર હરામ જાતો. હા, એ ચાર આફતના પડીકાઓ. તમે મને કહ્યું અને હું મૂર્ખાઓનો સરદાર એમને લઈ ગયો. અરે તો ચોરના ભાઈ ઘંટી ચોર નીકળ્યા, અમારા દાણા લઈ ગયા, અમારા હથિયાર લઈ ગયા. અરે તમને ને મને ઉલ્લુ બનાવી ગયા. તઈ તમારી બુદ્ધિ ક્યાં ગઈ? ભૂપત, અરે અમારો ધંધો બંધ થઈ ગયો. અમે ભૂખે મરી ગયા, ભૂખે. આજથી તું અને તારા સાથીઓ મારા મહેમાન છો. આજથી તમે બધા મારી સાથે આ જ હવેલીમાં રહેશો. હવેલીમાં? ગામ વચ્ચે? અત્યારની ગાડી આવી ગઈ. ચાર હરામ જાદવ ક્યાં સંતાયા છે એ જ નથી સમજાતું. ભૂપત, આ કૂંચાયેલા કોકડા નો છે. રમાબેન, કોણ છે? આ તો હું છું, પાર્વતી. આવો પાર્વતીબેન, આજે કેમ ભૂલા પડી ગયા? આવો બેસો, બોલો શું કામ હતું? શંકર કહેતો હતો કે? શું કહેતા હતા શંકરભાઈ? કહેતો હતો કે રમાબેન જેવી સારી પાર્વતી તું પહેરે તો ભારે શોભે. ઓ, તો તમે સાડી પહેરતા શીખવા આવ્યા છો? એમાં શું, શીખવી દઈશ. તમે ગોરા છો એટલે આ રંગ તમારા પર ભારે શોભશે. તંદન, ગભરાવ માં, શંકરભાઈ મારા ભાઈ છે એટલે આના બદલામાં હું એના પાસેથી બીજી લઈ લઈશ. ચાલો કાઢો. બેન, શંકર ભાઈ આગળ શરમા, મારી આગળ નહીં. ચાલો કાઢો, કાઢો, કાઢો. બેન, ગલગલિયા થાય છે. શાક દાજી છે. મળી ગઈ, આજે તો ભૂખ્યા રહેવું પડશે. પાર્વતી, તારી વાતમાં ને વાતમાં મારું શાક બની ગયું. પાર્વતી, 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 ભૂપત, આ રમા માસ્તરાણી નહીં પણ શંકર ની પાર્વતી છે. શું વાત કરો છો હજુર? હા, હરામ ખોરો, હજુરે તમને રમા માસ્તરાણી ને લાવવાનું કહ્યું હતું અને તમે પાર્વતી ને લઈ આવ્યા. જાઓ, જ્યાંથી લાવ્યા હોય ત્યાં જઈને પાછી મૂકી આવો અને રમા માસ્તરાણી ને લઈ આવો. નહીં ભૂપત, સિંહના હાથમાં આવેલો શિકાર ક્યારે છટકતો નથી. પછી એ રમા માસ્તરાણી હોય કે શંકર ની પાર્વતી. મને હાથમાં કાઢીશ, તમારા એક એક ની ચામડી ઉતારી નેશ મારો શંકર. અરે જોયો તારા શંકર ને, શું કરી લેવાનો તારો શંકર? શું કરી લેવાનો? પાર્વતી, બોલા બોલા તારા શંકર.
करने बाकी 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 क्या जे छोकरी आज तो कोई पण हिसाबे मारा पंजाबी नहीं छटकी सके छो भाई एक डगलू पण आगर वध्यो तू जी बाकी दे अरे जोई छोकरी बहु जोई तारा जेवी जीव आपा वाली ના એ તો તમારે ત્યાં ગઈ હતી મારી ત્યાં સાડી પહેરવાનું શીખવાડ્યા હતા પણ હું રસોડામાં ગઈ એટલી વાર તો અલગ થઈ ગયા શંકરભાઈ શંકર જિંદગી ભર સાથી રહેવાનું વચન આપ્યું હતું તું તું મને એકલો તું નહીં પાર્વતી નહીં પાર્વતી તું મને એકલો મૂકીને નહીં જઈ શકે પાર્વતી કાળુ પાર્વતીની આ દશા કોણે કરી જમીનદાર અને ભેગો ભોપત પણ હતો ભોપતસિંહ અને એના સાથીઓ જમીનદારની હવેલીને ઘેરીને બેઠા છે હવે હું તને નહીં મૂકું હવે હું તને નહીં છોડું જમીનદાર શંકરભાઈ શંકર કાબલે શંકર નહીં મારી પાર્વતી ગઈ અને હું શાંતિથી બેસું મને છોડો નહીં મૂકો શંકર બેટા મારી દીકરી તો ગઈ હવે તને જવા દઉં નહીં દીકરા નહીં અરે રાધાનો તો વિચાર કર એને હજુ પરણાવવાની છે જેની રૂપે મને જીવતર જીવવાની હોશ જાગી હતી એની આ દશા કરનારને હું જળ મૂળથી ઉખેડી નાખીશ એ રાવણની લંકાને હું ભભૂકથી આગમાં હોવી દઈશ જો આપણે અત્યારે આ લંકાને સળગાવીશું તો ગામના નિર્દોષ લોકોના જીવ જોખમમાં પડશે ભૂપત અને એના સાથીઓ ત્યાં આપણી રાહ જોઈને બેઠા જશે શંકર પાર્વતી પાર્વતી તારી થનાર પત્ની હતી ને તો અમારા બધાની પણ બહેન હતી હા શંકર અમારા બધાની પણ બહેન હતી એની મોત તો બદલો આપણે બધા મળી નહીં લઈશું જમીનદાર અને એના સાથીઓને એવી જગા મારીશું જ્યાં એમને પાણી પણ નસીબ ના હોય અરુણ જમીનદાર સાહેબ હું તો ગામ છોડીને જાઉં છું માં વાળ પકડીને મને એમ પરાને રોકવા મને જવા દો જવા વાળીનો થામા પહેલા મને એ કહે કે તારા સાથીઓ ક્યાં છે તમે કોની વાત કરો છો હવે તારા ભેરવાની ભૂપતભાઈ હું તો નદીએ નવા ગયો હતો એટલે મને નદી ખબર છે આ બતાવ નાનો થામા નાક કાપી લઈશ મારા નાનકડા નાકનું નામ નરેતા વિભપત બંદૂક વાળા હા તો જમીનદાર સાહેબ છે ને હા એને મારા વાળ ખેંચીને તોડી નાખ્યા હું કાંઈ ના બોલ્યો કારણ કે એમે મારે વાળ કપાવવાના હતા
વગર પૈસે હજામત કરનાર જમીનદાર સાહેબ નો આભાર. વધુ ભગભગ કરી તો જીપ કાપી લઈ સમજો. એ બધું કઈ ને કઈ કાપવાની જ કેમ વાત કરે છે? તો મારો કઈ વાક ગુનો ખરો? તારો વાક ગુનો એ કે તું શંકર નો ભેરું છે. લો કરી લો વાત. અરે બાબા, તમે લોકો હજી સુધી અંધારામાં છો. ઓલા શંકર ની દોસ્તી છે ને, એના પર તમે ક્યારનો ભડકો મૂકી દીધો છે? ચોર ની વાતે ચોરી કરવા ગયો, એમાં હું પોતે જ સરવાઈ ગયો. માન માન બચ્યો છું સાહેબ. તું જાણું જતા પહેલા તારી ટળક ટોળકી અમને બતાવતો જા, તો જ જીવતો જવા દઈશ. એ તો ના બને, એ ના બતાવાય, ઇમ્પોસિબલ. સાલા, અંગ્રેજીમાં મને કાવા બોલે છે? ભરા કે નહીં? અરે તમારી થાય એ કરી લો. હા, હમ તું તો સકતે હૈ લેકિન લચક નહીં સકતે. આંખ ખોલી છાતી લોક કરી લો ભડકો. એમ શાબાશ પોપાત, હું ત્રણ ગણું અને તું ભડાકો કરજે. એક બોલ, ફેરવો વાલા છે કે મોત? અરે માત્ર મોત. તો પછી તારી તો લે આ. નહીં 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 નહીં, રવા દેજો રવા દેજો, મને મારો પ્રાણ વાલો છે. ભેરવો ગયા ચૂલામાં. અરે ભૂપત બાપુ, આ તમારી બંદૂક છે ને, તમે થોડી નીચી લાવો તો હું થોડો ઉપર આવો. લે હવે તું ઊંચો થઈ જા. બરાબર, હું છે ને કાલે સવારે આવું છું. મારા બધા ભેરો છે ને એને સુતેલામાં જ ફૂકી નાખજો. અમે તને અને તારા સાથીઓને ચારે કોરથી ઘેરી લીધા છે. બાલીકાટ જરાય ચૂચા કરી છે તો જીવતા સળગાવી દઈશ. એમ આ લોકો નહીં માને. સાથીઓ ચૂપચાપ આગળ વધો. મારા બેટા નિરાતે હું ગણ છે. ધીમે બોલે ભોગા. ભોગો નહીં સાહેબ, અરુણ અરુણ. સાથીઓ સાબદા થઈ જાઓ. કૂતરા ખવડાવી દઈશ. ગુરુ ઘોડી ચલાવ ને. અરે જ્યાં સુધી અરુણ સીટી નહીં વગાડે ત્યાં સુધી ઘોડી કેવી રીતે ચલાવી? મરી ગયા મારા બાપ. સીટી વગાડતા તો આવડતું નથી, સીટી વાગતી નથી. આ સલાહ ક્યાં મરી ગયા? ઘોડી કેમ ના ચલાવતો? એ જોવાની અમદુ તો આ બલિદાન ના બકરાની એક ફક્ત એક અંતિમ ઈચ્છા પૂરી કરો મારા ભાઈ. ચૂપ કર. એક ઈચ્છા પૂરી નહીં થાય તારી, મરવા તૈયાર થઈ જા. કોર્ટ કચેરીમાં પણ છે ને ફાંસી ની સજા પામેલા જે કેદીઓ હોય છે ને એ લોકોને છેલ્લી ઈચ્છા પૂરી કરવાની પરવાનગી મળે છે અને હું એમને મળી જઈશ. ઉપાદ એની અંતિમ ઈચ્છા પૂરી કરો. ભલે હજુર. બોલ બકરા, શું ઈચ્છા છે? માત્ર એક સીટી વગાડો મારા મોત દાતા. એટલે જોરદાર સીટી વગાડો એટલે મારો જીવ આત્મા સ્વર્ગે જવા તૈયાર થઈ જાય. હા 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 હા. ઉપાદ ભલે વગાડ સીટી. ચાલો સીટી વગાવડાવે છે. અરે આવી ઢીલી સીટી વાગે ને, હા તો જીવ આત્મા ને મોજ ના આવે. આ ઢીલી સીટી છે. અરે એક હારે ઉપર આપણી ચાર પાંચ સીટી વગાડો ને પછી જો કેવી મોજ આવે છે. હા એ સાથીઓ, તમે બધા મારી સાથે સીટી વગાડો મોટેથી. હા હાલો, આત્મને શાંતિ મળે.
મારી હાર સ્વીકારી એનો હાર બનાવી હું તમારા ગળામાં પહેરાવું છું. હા, અરે સરકાર તો ડાકુઓને સુધારતા સુધારશે, પણ તમે લોકોએ તો મને ખરેખર સુધારી નાખ્યો છે. ડાકુ ભૂપતમાંથી મને ભોપો બનાવી દીધો વાયા ભૂપી ફટાફટ.